ગરમીનું પ્રમાણ વધતા જ માર્કેટની અંદર શાકભાજીઓનું આવવાનું પ્રમાણ ઘટી જાય છે અને પરિણામે હર વ્યક્તિ પરેશાન થઈ જાય છે. તો આજ ડિમ્પલ્સ ડિશીસમાં જુદી જુદી શાકની જરૂર ના પડે તેવી 6 પ્રકારની ચટણીઓ કે સલાડની રેસીપી શેર થશે. તો ચલો પહેલી ચટણીની રેસીપી બનાવીએ, જે લાંબા સમય સુધી સારી રહેશે અને હેલ્ધી એન્ડ ટેસ્ટી બનશે. તો જેમના માટે મેં અહીંયા કાચી કેરી 2 નંગ જેટલી લઈ અને તેના ટુકડા કર્યા છે. થોડી મીડિયમ સાઇઝની છે, તમે 1/2 કપ જેટલી લઈ શકો. અને 2 નંગ જેટલી ડુંગળીને સુધારીને લીધી છે સારા ટેસ્ટ માટે અને ગરમી ન લાગવા દે, લૂ ન લાગવા દે તે રીતે. લગભગ 1-2 ચમચી જેટલી લસણની કરી અને 3 નંગ જેટલા મરચાંના ટુકડા, 4 ઇંચ જેટલા આદુના ટુકડા અને 5 થી 7 પાલકને ધોઈ અને તેના પત્તા ઉમેરેલા છે, થોડું શરીરમાં સારા ગુણધર્મો મળી રહે તે માટે. અને લગભગ 1-2 ચમચી જેટલા સૂકા લીમડાના પાન, જેમાં આપણે મીઠો લીમડો કહીએ ને તેના પાન છે. 2 ચમચી જેટલો ફુદીના પાવડર, જે હોમમેડ છે, ઘરે બનાવવો હોય તો ઉપર આઈ બટનમાં લિંક આપી દઈશ, ઘરે તૈયાર કરી શકો છો. અને થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. હવે આપણે 1 ચમચી જેટલા આખા ધાણા ઉમેરશું, અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું, 1 ચમચી જેટલી વરિયાળી, અડધી ચમચી જેટલા કાળા તીખા, 1 ચમચી જેટલા સફેદ તલ, 10 થી 12 કાજુની કળી, તમે અહીંયા સિંગદાણા પણ લઈ શકો છો કાજુની જગ્યાએ. 2 ચમચી જેટલું ટોપરાનું છીણ ઉમેરેલું છે અને લગભગ 1 નાની ચમચી જેટલું નમક અથવા ટેસ્ટ પ્રમાણે નમક, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દેશું અને 2 ચમચી જેટલું કાશ્મીરી મરચું, જેથી કલર એકદમ સરસ આવે. તમે ટેસ્ટ પ્રમાણે, તીખાશ પ્રમાણે મરચું ઉમેરી શકો છો. 2 ચમચી જેટલો દેશી ગોળ, અહીંયા હું ખાંડનો ઉપયોગ નથી કરતી, તમે સાકરનો ઉપયોગ કરી શકો છો ગોળની અને ખાંડની અવેજીમાં. હવે ગ્રાઇન્ડ કરી ચટણી તૈયાર કરી લેશું. તો આ રીતે આપણી સ્પાઇસી, હેલ્ધી એન્ડ ટેસ્ટી ચટણી તૈયાર છે. આ ચટણીની સાથે શાકની જરૂર નહીં પડે, તો ગમે ત્યારે શાક ઘરમાં ના હોય અથવા ઘરમાં શું બનાવવું અથવા તો કોઈ વ્યક્તિ શાક ખાવા તૈયાર ના હોય ત્યારે આવી ચટણી બનાવીને કોઈ પણ ડીશ સાથે સર્વ કરજો, ખૂબ મજા આવશે. તો ચલો હવે આપણે બીજી રેસીપી તૈયાર કરીએ. જે આપણે એક સંભારાના રૂપમાં બનાવીશું અને તેલ વગર આ વેરાયટી તૈયાર થશે તે રીતે બનાવીશું. મોસ્ટ ઓફ આજની વેરાયટીમાં તેલનો ઉપયોગ એકદમ ઓછો થયો હોય તે રીતે મેં બનાવેલું છે. એક મસાલો તૈયાર કરવા માટે આપણે અડધી ચમચી જેટલા તીખા અને અડધી ચમચી જેટલી વરિયાળી ખાણી દસ્તામાં ઉમેરી અને આપણે ખાંડી લઈશું. મિક્સર જારનો ઉપયોગ અહીંયા ન થાય તે રીતે આપણે ખાંડવાનું છે, તો ખાણી દસ્તાનો ઉપયોગ જ કરશું. આ રીતે અધકચરું વટાઈ ગયું છે, તો સાઈડમાં રાખી દઈશું. અને તેમાં જ હવે આપણે 4 ટીસ્પૂન જેટલી હળદર છે અને હિંગ છે અને 1 ચમચી જેટલું કાશ્મીરી મરચું છે, આ રીતે માપ લીધું છે. તો આ વસ્તુ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે મરચાં છે આ રીતે થોડા મીડિયમ તીખાસવાળા હોય તેવા લેવાના છે અને જે એકદમ ફ્રેશ હોય તેવા લેવાના. જેની દાંડી એકદમ લીલી હોય અને કડક હોય ને તો સમજી લેવાનું મરચાં એકદમ તાજા છે. તાજા મરચાંનો ઉપયોગ કરશો તો લાંબા સમય સુધી વેરાયટી સારી રહેશે. હવે આ રીતે આપણે ટુકડા કરી દઈશું. હવે આપણે કાચની બરણી લેશું અને તેની અંદર આપણે જે મરચાંના ટુકડા તૈયાર કર્યા છે ને તે ઉમેરી દઈશું બધા જ. બને તો કાચની બોટલ જ લેવી, અને કાચની બોટલ ના હોય તો એરટાઇટ સારા પ્લાસ્ટિકની બોટલનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે અહીંયા 2 ચમચી જેટલું નમક ઉમેરીશું. થોડું નમકનું પ્રમાણ અહીંયા વધારે રહેશે, પ્રિઝર્વેટિવનું કામ થાય એ માટે. અને 2 લીંબુનો રસ ઉમેરી દઈશું. આ મરચાં થોડા ખાટા જ રહે છે અને ટેસ્ટમાં આ રીતે લીંબુ અને મીઠાનો ઉપયોગ કરવાથી પ્રિઝર્વેટિવનું કામ પણ કરશે અને ટેસ્ટનું કામ પણ કરશે. હવે મિક્સ કરી દઈશું અને મિક્સ કર્યા બાદ ઢાંકીને લગભગ 1-8 દિવસ માટે આપણે છોડી દઈશું, તો મરચાંનો કલર પણ બદલી જશે અને નમકના કારણે પાણી પણ એકદમ સરસ થઈ જશે. અને 1-2 વાર દિવસ દરમિયાન આ રીતે ચલાવતું રહેવું. બને તો ફ્રીઝમાં રાખવું, જેથી મરચાં બિલકુલ ખરાબ ના થાય. બીજા દિવસે મરચાંનો કલર બદલી ગયો છે, પહેલાં કરતાં થોડો લાઇટ કલર આવી ગયો છે અને આટલું પાણી થઈ ગયું છે મીઠું અને આપણે જે લીંબુ ઉમેર્યું હતું ને તેના કારણે. તો હવે આપણે જે તૈયાર કરેલો આપણો મસાલો છે તે ઉમેરી દેવાનો છે. આમાં જો એક પણ ટીપું આપણે તેલનો ઉપયોગ નથી કર્યો.
પણ આ વેરાયટીને તમે ખાશો ને તો શાકની જરૂર નહીં પડે, એટલી ટેસ્ટફુલ લાગે છે. એકવાર બનાવવા જેવી છે, જરૂર ટ્રાય કરજો. મસાલો જે આપણે તૈયાર કર્યો ને તે ઉમેરી મિક્સ કરી દઈશું. અને પછી આ આપણા મરચાં છે તે ખાવા માટે તૈયાર થઈ ગયા છે. નથી સંભારો, નથી ચટણી કે નથી સલાડ. આ રીતે કોમ્બિનેશન સાથે આપણે મરચાંને તૈયાર કર્યા છે જે સાઇડ ડીશ. જરૂર ટ્રાય કરવા જેવી છે. પસંદ આવે તો કોમેન્ટ જરૂર કરજો. હવે બનાવીશું આપણે ત્રીજી વેરાયટી, જે ચટણીની વેરાયટી રહેશે. તો જેમના માટે પહેલું ઇન્ગ્રેડિયન્ટ રહેશે સૌથી હેલ્ધી મીઠો લીમડો. મીઠો લીમડો છે જે આપણા ડેઇલી કુકિંગની અંદર યુઝ થવો જ જોઈએ, કારણ કે ખૂબ જ હેલ્ધી છે. તો મેં લગભગ 1 મુઠ્ઠી જેટલો કે 1 કપ જેટલો આપણે લીધો છે, અને સાથે 1 કપ જેટલો ફ્રેશ ફુદીનો લીધો છે. અથવા તમે અહીંયા ટેસ્ટ પ્રમાણે વેરાયટી થોડી વધઘટ કરી શકો. મીઠા લીમડાના પાન થોડા વધઘટ કરી શકો, ફુદીનો વધઘટ કરી શકો. અને ધાણાભાજી પણ મેં દાંડી સાથે 1 કપ જેટલી લીધી છે, અને સાથે મોડા 2 નંગ જેટલા મરચાં, જેની અંદર બીજ અને નસનો ભાગ હટાવી દેશું તો ચટણી આપણી એકદમ હેલ્ધી થઈ જશે. અથવા તીખાસ પ્રમાણે તમે મરચાંને વધઘટ કરી શકો. 4-5 ઇંચ જેટલા આદુના ટુકડા ઉમેરી દેશું, અને લગભગ સેંધા નમક અડધી ચમચી જેટલું ઉમેરશું. જો હેલ્ધી ચટણી તૈયાર કરતા હોય તો સેંધા નમકનો જ ઉપયોગ કરવો. અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. આમાં આપણે ખટાશ છે પણ છતાં મીઠાશ ઉમેરવાની નથી, હેલ્ધી ચટણી તૈયાર કરીએ છીએ ને એટલા માટે. તો હવે ગ્રાઇન્ડ કરી લઈશું. જરૂર મુજબ પાણી ઉમેરું, પણ પાણી ના ઉમેરો તો લાંબા સમય સુધી ચટણીને તમે સ્ટોર કરી ખાઈ શકશો. તો તૈયાર થયેલી ચટણીને એરટાઇટ બોક્સમાં ભરી ફ્રીઝમાં રાખી 1 વીક સુધી ખાઈ શકો તેવી છે. શાકની જરૂર ના પડે તેવી ટેસ્ટી એન્ડ હેલ્ધી પણ. હવે બનાવીશું નેક્સ્ટ રેસીપી, જે પણ મરચાંમાંથી જ બનશે, જેની અંદર મેં લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે. તમે લીલા મરચાંનો ઉપયોગ કરી શકો છો, જે 250 ગ્રામ જેટલા છે. અને આ રીતે કડક હોય તેવા લેવાના છે. ગ્રીન મરચાં હોય તો પણ કડક જ લેવાના. અને આ રીતે મોટા મોટા ટુકડામાં મેં કટ કરી લીધા છે. નાના ટુકડા ન કરવા, થોડા મોટા જ રાખવા, ભરેલા કહી શકાય તેવા. આ રીતે હવે એ તૈયાર થઈ જાય પછી આપણે આગળની પ્રોસેસ કરશું. તો ગેસ ફ્લેમ પર લગભગ અડધા કપ કે ગ્રામમાં જોઈએ તો 50 ગ્રામ જેટલું લોટને કડાઈમાં ઉમેરી ગેસની ફ્લેમ ધીમી રાખી શેકી લેશું. મેં અહીંયા તેલનો ઉપયોગ નથી કર્યો, તમે તેલમાં લોટને શેકી શકો છો. બને એટલો મેં તેલનો ઉપયોગ ઓછો કર્યો છે, જેથી જે લોકો હેલ્થ કોન્શિયસ છે તે લોકો માટે પણ વેરાયટી યુઝફુલ બની રહે તે માટે. જો કે તમે તેલનો ઉપયોગ કરી શકો છો. આ રીતે થોડો લાઇટ ગોલ્ડન કલર પર આપણો લોટ શેકાઈ જાય ત્યારે આપણે નીચે ઉતારી લેવાનો છે, નહીં તો બળી જશે. લોટ શેકાઈ ગયો છે, અલગ પ્લેટમાં કાઢી લેશું. અને હવે તે જ કડાઈની અંદર 1 થી 2 ચમચી જેટલું તેલ ગરમ કરી તેમાં થોડી રાઈ ઉમેરીશું, અને તૈયાર કરેલા મરચાંના ટુકડા ઉમેરી ચલાવી દઈશું. થોડું નમક ઉમેરી દઈશું, અડધી ચમચી જેટલું, જેથી ઝડપથી નરમ થઈ જાય આપણા ટુકડા. વધારે ટુકડા નરમ નથી કરવાના, 80% જેટલા ટુકડા નરમ કરવાના છે. તો ઢાંકીને ધીમા ગેસની ફ્લેમ પર કૂક કરશું. 2 મિનિટ પછી ચેક કરવાનું કે ઓલમોસ્ટ 80% જેવા કૂક થયા છે કે નહીં. ના થયા હોય તો વધુ સમય આપો, 1 મિનિટ માટે. બટ ઓલમોસ્ટ થઈ ગયા છે. આ રીતે ચમચથી દબાવવાનું. મરચું છે તે દબાઈ જવું જોઈએ, ટુકડા ના થવા જોઈએ. મતલબ 80% કૂક થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને નીચે ઉતારી લઈશું. હવે નીચે ઉતાર્યા બાદ આપણે જે તૈયાર કરેલો ચણાનો લોટ છે તે ઠંડો થઈ ગયો છે, તો આપણે ઉમેરી દઈશું આ રીતે. જેની અંદર 1/4 ટીસ્પૂન જેટલું નમક, 1 ચમચી જેટલું ધાણાજીરું પાવડર, 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, ચપટીક જેટલી હિંગ અને 1 ચમચી જેટલી કસૂરી મેથી, ચપટીક જેટલી હળદર અને 1 ચમચી જેટલો આમચૂર પાવડર, 1 ચમચી જેટલો ફુદીના પાવડર. આ બધું જ ઉમેરી મિક્સ કરીશું. થોડા આપણા મરચાં નરમ થવા જોઈએ, પછી ઉમેરવાથી એકદમ સરસ ચીપકી જશે, નહીં તો પાણી થઈ જશે. જો પાણી ના થાય તે માટે આપણે થોડા હલકા ઠંડા થઈ જાય પછી ઉમેરવું. સાવ ઠંડા નથી કરવાના, હલકા ઠંડા થાય ત્યારે ઉમેરી શકો, જેથી આ રીતે સરસ મિક્સ થઈ જશે. આ મરચાંને પણ એરટાઇટ બોક્સમાં ભરી ફ્રીઝમાં રાખી 1 વીક સુધી ખાઈ શકો છો. આપણે તે રીતે જ તૈયાર કર્યા છે. તો હવે બનાવીશું નેક્સ્ટ આપણી વેરાયટી, જે એક કચુંબરના રૂપમાં રહેશે અને ગરમી બિલકુલ ના લાગવા દે તે રીતે રહેશે. તો 1 કપ જેટલા કાચી કેરીના ટુકડા લીધા છે.
અત્યારે કાચી કેરી માર્કેટમાં અવેલેબલ છે, તો ભરપૂર ઉપયોગ કરવો જોઈએ, લૂ ના લાગે તે માટે. અડધા કપ જેટલા ડુંગળીના ટુકડા ઉમેરી અને હવે આપણે ચોપ કરી લઈશું. મેં આ ચોપરનો ઉપયોગ કર્યો છે. તમે મિક્સર જારનો ઉપયોગ કરી શકો છો અથવા ખમણીને પણ, એટલે કે જે આપણી ખમણી હોય ને તેનાથી આપણે ખમણીને પણ આપણે નાનું કરી શકીએ છીએ આ રીતે. જો આટલું મેં નાનું કર્યું છે. બધા પાસે ચોપર હોવું જરૂરી નથી કે હોય જ, ના હોય તો આ રીતે ખમણી શકો તમે, અથવા તો મિક્સર જારમાં નાનું નાનું જો ટુકડા થઈ શકતા હોય તો કરી શકો. હવે અડધી ચમચી જેટલું નમક ઉમેરશું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર, જે તીખું નથી પણ કલરનું કામ કરશે, ચપટીક જેટલી હિંગ ઉમેરી મિક્સ કરી દઈશું. આ કચુંબરને તમારે રાખવાનું નથી, ઇન્સ્ટન્ટ જ્યારે ખાવું હોય ત્યારે જ બનાવીને ખાવાનું, જેથી પાણી ના થાય, નહીં તો પાણી થતું જશે અને તમને પસંદ નહીં આવે. આ તો ખાસ ગરમીની સિઝનમાં ખાજો, તમને લૂ પણ નહીં લાગે અને ફ્રેશ ફીલ કરશો તમે. તૈયાર થયેલા કચુંબરને પણ તમે શાક વગર ખાઈ શકો, એટલું ટેસ્ટી લાગશે. હવે બનાવીશું નેક્સ્ટ રેસીપી, મરચાંમાંથી બનશે, જે સંભારો પણ નથી અને ચટણી પણ નથી. તો હવે આપણે મરચાંની આ રીતે દાંડીનો ભાગ હટાવી અને આ રીતે ખાણી દસ્તાની મદદથી, તો આપણે કોઈ વજનવાળી વસ્તુથી આ રીતે મરચાંને દબાવવાના છે. એકદમ સમારવાના પણ નથી અને ખાંડીને એકદમ ગ્રાઇન્ડ કરવાનું પણ નથી, આ રીતે અધકચરા કરવાના છે. અને મરચાં તમારે જેટલી ચટણી કરવી હોય તેટલા લઈ શકો. જો આટલા ટુકડા કર્યા છે. હવે આ મરચાંના ટુકડામાં બીજ છે તે હટાવવાના છે, તો આપણે લગભગ 2 ગ્લાસ જેટલું હુંફાળું ગરમ પાણી લેશું અને જેની અંદર આપણે થોડું નમક ઉમેરશું, જેથી તીખાશ હોય તો દૂર થઈ જાય. અને પછી મરચાંના ટુકડા ઉમેરી દઈશું, થોડી વાર ચલાવી દઈશું, તો બીજ છે તે તળિયે બેસી જશે અને મરચાં ઉપર આવી જશે. તો કાણાવાળા ચમચાની મદદથી આપણે મરચાંને બહાર કાઢી લઈશું, જેથી આપણા બીજ બધા જ પાણીની અંદર રહે. તો આ રીતે છે ને બીજ વગરના આપણા મરચાં તૈયાર, જેમાં આપણે 1 ચમચી જેટલા ધાણા, 1 ચમચી જેટલી વરિયાળી, અડધી ચમચી જેટલા તીખા, અડધી ચમચી જેટલા અજમા, 1 ચમચી જેટલી કસૂરી મેથી ઉમેરશું અને અધકચરું વાટી લેશું. અહીંયા તમારી પાસે કસૂરી મેથી ના હોય તો આખી મેથીનો ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા આખી મેથીનો ઉપયોગ કર્યો છે. આ રીતે અધકચરું વટાઈ ગયું છે. તો હવે આગળની પ્રોસેસ કરીએ. જો છે ને અધકચરું, બને તો મિક્સર જારનો ઉપયોગ ના કરવો, નેચરલ જ વસ્તુ તૈયાર કરવી, જેથી ટેસ્ટ સારો મળે અને તેના ગુણધર્મો પણ મળી રહે. 1 થી 2 ચમચી જેટલું તેલ ગરમ થાય તો અડધી ચમચી જેટલું જીરું ઉમેરી અને પછી આપણે આ રીતે મરચાંના ટુકડાને સાતળવાના છે. લગભગ અડધી ચમચી જેટલું નમક ઉમેરી દઈશું, 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી દઈશું અને મિક્સ કરીશું. થોડા નરમ થઈ જાય મરચાં પછી 1 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરવો, જેથી સારો ટેસ્ટ મળે. ચણાનો લોટ આ રીતે આપણે થોડીવાર મરચાં સાથે ચલાવશું ને તો શેકાઈ જશે, કાચો નહીં રહે. અને મિક્સ થઈ ગયા બાદ આપણે તૈયાર કરેલો જે મસાલો છે તે ઉમેરીને મિક્સ કરી દઈશું. સારા ટેસ્ટ માટે લગભગ 1-2 ચમચી જેટલું મોળું દહીં ઉમેરીશું અને દહીં ઉમેરી ગેસની ફ્લેમ બંધ કરીને મિક્સ કરશું, નહીં તો દહીં ફાટી જશે અને પાણી છોડવા લાગશે. એકવાર દહીં આ વસ્તુ સાથે મિક્સ થઈ જાય પછી ગેસની ફ્લેમ ધીમી રાખી અને 1-8 મિનિટ માટે કૂક કરશું, તો ઉપર તેલ દેખાવા લાગશે. જો આ રીતે આ આપણે જે તૈયાર કરેલી વેરાયટી છે ને તેમાં તેલ દેખાવું જરૂરી છે, ત્યાં સુધી કૂક કરવું, નહીં તો વેરાયટી ખરાબ થઈ જશે. તો તેલ દેખાવા લાગે ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી ઠંડુ થાય પછી એરટાઇટ બોક્સમાં ભરી ફ્રીઝમાં રાખી 1 વીક સુધી ખાઈ શકો છો. તો કેવી લાગી તમને આજની જુદી જુદી શાકની જરૂર ના પડે તેવી 6 વેરાયટી? મને કોમેન્ટમાં ફીડબેક જરૂર આપજો. ફરી મળીશું એક નવી જ હેલ્ધી એન્ડ ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી, સ્ટે હેપી, ટેક કેર.